नमस्कार, હું તુષાલી અબ તક બુલેટિન માં આપનું સ્વાગત કરું છું। સૌપ્રથમ નજર કરીએ એક હેડલાઇન પર। સતત ધમધમતું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગમંદીના ભરડામાં સપડાય, પોલીસીમાં ફેરફાર કરવાની તાતી જરૂરિયાત। ગરવા ગિરનારની ગોદમાં બમ બમ ભોલેના નાદ સાથે કાલથી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ। ગીર સોમનાથ એસઓજીને મળી મોટી સફળતા, ઘાતક હથિયાર બનાવતી ફેક્ટરી ઝડપાઈ। હવે જોઈએ સમાચાર વિગતવાર। विश्वना सौथी मोटा शिप ब्रेकिंग यार्ड गणाता अलंग में शिप ब्रेकिंग नो उद्योग मरण पथारी है, धीमे धीमे खत्म थवा जई रह्यो छे। अलंग सोशिया में शिप ब्रेकिंग की केपेसिटी डबल थाय ते माटे राज्य ने केन्द्र सरकार प्रयास कर रही है, परंतु अही ब्रेकिंग माटे आवता शिप की संख्या एक दायका तड़िये पहुंची गई है। शिप रिसाइक्लिंग इंडस्ट्रीज एसोसिएशन ऑफ इंडिया आंकड़ा प्रमाण अलंग में 2013 थी 2014 दरमियान 298 शिप ने तोड़वामां आव्या हता। 2020-21 में संख्या घटी 187 थी गई थी। चालू वर्ष में अलंग क्लस्टर में मा 107 जहाज काटमाड़ में रूपांतरित होने आया है। शिप ब्रेकिंग की डिमांड में भारे घटाड़ो थयो छे अने सरकार की पॉलिसी पण फायदाकारक नथी, तेना कारणे शिप रिसाइकल्स माटे टकी रहेवू मुश्किल बन्यू छे। बम बम भोलेनाथ, हर हर महादेव अने जय जय गिरनारीना नाद साथे आवतीकाले दिवसे सवारे भवनाथ मंदिर खाते नूतन ध्वजारोहण थशे। जूनागढ़ भक्ति भोजन अने भजनना त्रिवेणी संगम समूह भवनाथ नो शिवरात्रि मेळानो प्रारंभ थशे। आ माटे देशभरमांथी अहीं साधुओ आवी पहोंच्या छे अने आवतीकाले ध्वजारोहण बाद तेमना धूणाओ चेतनवंता बनशे। ते साथे विदेशमांथी पण लोको भवनाथ नो मेळो करवा अहीं आवी पहोंच्या छे अने भवनाथ क्षेत्र में जात जातना स्टोल उभा थई रह्या छे अने अन्य क्षेत्रों पण पोतानी सेवा आपवा तैयारी करी रह्या छे। गीर सोमनाथ ना तालाला नजीक आवेल गुंदरण गामना शख्स पोतानी वाड़ीनी ओरडीमां घातक हथियार बनाव होवानी बातमीना आधारे एसओजी अने तालाला पोलीसे संयुक्त दरोडो पाड़ी आहिर शख्स ने चार बंदूक, तलवार, छरी, धारिया, फरसी, गुप्ती जेवा हथियारों, मशीनरी, जीवता कारतूस अने गन पाउडर सहित मुंदा माल साथे धरपकड़ करी छे। गुंदरणना आ शख्स घातक हथियारों बनावी कई रीते वेचाण करतो अने कोने कोने वेचाण कर्या छे ते अंगेनी पोलीस द्वारा सघन पूछपरछ हाथ धरवामां आवी छे। लाला विस्तारना गुंदरण गाम खाते अमारी गीर सोमनाथ जिल्लानी एसओजी नी टीम ગઈકાલે એક વેપન બનાવવાની મિની ફેક્ટરી પકડી છે। અમારી ડ્રાઈવ પણ ચાલી રહી છે, નવા ડીજી સાહેબ આવ્યા પછી એક 15 દિવસની ડ્રાઈવ આપી છે કે જેમાં અમે આવા હથિયારોના કેસો કરવાના છે। એ અનુસંધાને એસઓજીની ટીમને બાતમી હતી અને ગુંદરણ ગામમાં રામસી રામા કરંગિયા એના આરોપી પોતાની વાડીમાં પોતાના જ મકાનમાં લેથ મશીન સાથે, ગેસ કટર સાથે, ગેસના બોટલ સાથે चार बंदूकों ए सीवाय अन्य बीजा हथियारों कर टोटल 23 हथियारों गई काले अमे पकड़ा छे अने आरोपी अत्यारे अरेस्ट कर्यो छे, एनी रिमांड लेवाना छे। खास अमारा जे मुद्दा छे, एक तो हथियार बनावानो पर्पस शुं हतो। प्रधानमंत्री नरेन्द्र मोदी बेंगलुरु में येलाहंका खाते आवेला एरफोर्स स्टेशन पर योजवामां आवेला एरो इंडिया 2023 ना 14मा एडिशन नुं उद्घाटन कर्युं। एरो इंडिया 2023 नी थीम छे द रन वे टू अ बिलियन ओपोर्चुनिटीज अने तेमां लगभग 100 विदेशी तेमज 700 भारतीय कंपनीओ सहित संरक्षण क्षेत्रनी 800 कंपनीओ साथे 80 थी वधु देशोनी सहभागिता जोवा मळशे। प्रधानमंत्री द्वारा रजू करवामां आवेली मेक इन इंडिया मेक फॉर दी वर्ल्ड नी दूरदेशीनी अनुरूप आ कार्यक्रम स्वदेशी साधनों अने टेक्नोलॉजी प्रदर्शित करवा अने विदेशी कंपनीओ साथे भागीदारी स्थापित करवा पर ध्यान केन्द्रित करशे। आ अंगे वधु विगत आपवा अमारी साथे जोडाई रह्या छे अमारा संवाददाता देवांश। जी देवांश, शुं छे समग्र विगत? जी, वडाप्रधान नरेन्द्र मोदीए बेंगलुरुना येहालंका एरफोर्स स्टेशन खातेथी एरो इंडिया 2023 ना 14मा एडिशननुं उद्घाटन कर्युं हतुं अने ते 2023नी थीम पण रनवे टू बिलियन ओपोर्च्युनिटीज तेनुं नाम राखवामां आव्युं छे। तथा वधुमां नरेन्द्र मोदीए जणाव्युं हतुं के जे हाल विश्वमांथी आयात करतुं हतुं भारत हथियारोने, ते हथियारोने हवे भारतमां ज बनाववामां आवशे अने तेनो निकास करीने 40,000 करोड़ जेवी रकम तेमांथी ऊभी करवामां आवशे। तथा मेक इन इंडिया मिशन अंतर्गत मिसाइल अने आर्म्ड सिस्टमथी सज्ज एरक्राफ्ट बनाववामां आवशे, जे
ભારતની છાપ સમગ્ર વિશ્વમાં ઉભી કરશે. જી આભાર દેવાંશ. સમગ્ર વિગત બદલ. સિંગ તેલના ભાવ એક દિવસમાં ભડકે બળી રહ્યા છે. એક જ દિવસમાં ડબ્બે 50 રૂપિયાનો ભાવ વધારો થયો છે. મગફળીની આવકમાં ઘટાડો થવાને કારણે સિંગ તેલના ભાવમાં વધારો થઈ રહ્યો છે. આગામી દિવસોમાં સિંગ તેલના ડબ્બાના ભાવ 3000 રૂપિયાની સપાટીને પાર થઈ જશે. આ ઉપરાંત સિંગ તેલની સાથોસાથ અન્ય તેલના ભાવોમાં પણ વધારો થવાની સંભાવના થઈ રહી છે તેવું તેલના વેપારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું છે. તેલની અંદર ગઈકાલે 50 રૂપિયાનો અને પરમ દિવસે 40 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. એટલે સિંગ તેલ બે દિવસની અંદર 80-90 રૂપિયા જેવો અલગ અલગ બ્રાન્ડ પ્રમાણે ભાવ વધારો આવી ગયો છે. સિંગ તેલની અંદર ભાવ વધારો અત્યારે તાત્કાલિક થવાનું મુખ્ય કારણ છેલ્લા બે દિવસમાં ચાઇનાની અહીંથી આપણે ત્યાંથી ડિમાન્ડ સારા એવા પ્રમાણમાં તાત્કાલિક જોવા મળી રહી છે. ચાઇનાની અંદર અહીંથી $2000 એક્સપોર્ટના કામ પરમ દિવસે થયા હતા અને ગઈકાલે $2100 જેવો ભાવ સંભળાઈ રહ્યો હતો. આને કારણે એક્સપોર્ટરોએ સિંગ તેલ ચાઇનાની અંદર જનરલ આપણે ત્યાંથી મીડિયમ ક્વોલિટીનું સિંગ તેલ જઈ રહ્યું હોય છે. મીડિયમ ક્વોલિટી સિંગ તેલના ભાવ પણ ગઈકાલે અને પરમ દિવસે 1650-1675 રૂપિયા 10 કિલોના જોવા મળી રહ્યા હતા. એને કારણે સારી ક્વોલિટીના સિંગ તેલના ભાવ પણ સારા એવા પ્રમાણમાં ઉંચકાણા છે. એને કારણે સિંગ તેલના ભાવ વધ્યા છે. આ ઉપરાંત આપણે જોવા જઈએ તો યાર્ડની અંદર મગફળીની આવક પ્રમાણમાં ખૂબ ઓછી જોવા મળી રહી છે. એમાં પણ પિલારબળ મગફળી G20 મગફળીનું જે આપણે સારી ક્વોલિટીનું તેલ ખાઈ રહ્યા છીએ એની આવક પ્રમાણમાં ખૂબ જ ઓછી છે અને એ મગફળીના ખૂબ ઊંચા ભાવ હોવાને કારણે અત્યારે સિંગ તેલની સારી ક્વોલિટીનો ભાવ 10 કિલોનો 1700 રૂપિયા જોવા મળી રહ્યો છે. એ ભાવની અંદર પણ મિલર્સને પિલાણ કરી અને સારી ક્વોલિટીનું તેલ આપવું એવું પોસાઈ શકે એવી પરિસ્થિતિ નથી. આને કારણે પણ 50% જેટલી ઓઇલ મિલો અત્યારે સિંગ તેલની અંદર બંધ છે એવી એને કારણે સિંગ તેલના ભાવ વધ્યા છે. આપણે ત્યાં મગફળીની આવક ગયા વર્ષના પ્રમાણમાં ઓછી છે. આ ઉપરાંત ગયા વર્ષના પ્રમાણમાં મગફળીનું ઉત્પાદન 3-4 લાખ ટન જેટલું ઓછું જોવા મળી રહ્યું છે અને કોરોનાની પરિસ્થિતિ પછી લોકોની અવેરનેસ વધી છે અને લોકો ઝાઝા હેલ્થ કોન્શિયસ થયા છે. એને કારણે લોકો બીજા તેલમાંથી સિંગ તેલ તરફ મોટાભાગના ગ્રાહકો વળ્યા છે અને સિંગ તેલ હેલ્થ કોન્શિયસ માટે અને હેલ્ધી ઓઇલ છે એવું પ્રસ્થાપિત થયું છે. એને કારણે પણ લોકો કોઈ પણ ભાવની અંદર સિંગ તેલની ખરીદી કરી રહ્યા છે. લોકોના સ્વાસ્થ્યને ધ્યાને લઈ ઈ-કોમર્સ કંપની ખોરાકની ગુણવત્તા અંગે રેડ એલર્ટ આપશે, જે માટે ઓનલાઈન મળતી વસ્તુઓ ઉપર હવે રેડ એલર્ટ આપવામાં આવશે. એટલું જ નહીં, ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ્સ ઓફ ઇન્ડિયા FMSI દ્વારા જે નિયમોમાં બદલાવ કરવામાં આવ્યા છે તેની અમલવારી ઓનલાઈન કંપનીઓએ પણ કરવી પડશે, જેથી હવે ઓનલાઈન મળતી વસ્તુ સ્વાસ્થ્યવર્ધક છે કે કેમ તે અંગે પણ લોકો જાણી શકશે. હાલ મિશ્ર ઋતુ ચાલી રહી છે. સવારે અને રાતે ઠંડીનો અહેસાસ થાય છે તો બપોરે ઉનાળામાં લાગે તે પ્રકારની ગરમીનો અનુભવ થાય છે. આ પ્રકારે ડબલ ઋતુને લઈ રોગચાળો વકર્યો છે. રાજકોટ શહેરની જો વાત કરીએ તો શરદી ઉધરસના 460, સામાન્ય તાવના 53, ઝાડા ઉલટીના 76 મળી કુલ 589 નવા દર્દી આરોગ્ય વિભાગના ચોપડે નોંધાયા છે. ખાનગી હોસ્પિટલમાં પણ હજુ આવા દર્દીઓની સંખ્યા ઘટતી નથી. ખાસ તો હાલમાં ફેલાયેલા રોગચાળા એ પ્રકારનો છે કે તેની ઇન્ફેક્શનની અસર લાંબા સમય સુધી રહે છે. ત્યારે કોર્પોરેશન દ્વારા વાહક નિયંત્રણની કામગીરી હેઠળ 9291 ઘરોમાં પોરાનાશક અને 434 ઘરોમાં ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે જ મનપાના ડેપ્યુટી કમિશનર આશિષ કુમાર દ્વારા પણ રાજકોટવાસીઓને સાવચેત રહી ખોરાક લેવામાં કાળજી લેવાની અપીલ કરવામાં આવી છે. રાજકોટ શહેરી વિસ્તારની વાત કરું તો ગયા અઠવાડિયામાં આપણે ત્યાં શરદી ઉધરસના લગભગ 460 જેટલા, સામાન્ય તાવના લગભગ 53 અને ઝાડા ઉલટીના લગભગ 76 જેટલા કેસીસ નોંધાયા હતા. હાલના સમયની વાત કરીએ તો રાત્રે ઠંડી હોય છે અને દિવસમાં તાપ હોય છે, એટલે ટેમ્પરેચરમાં જે વધઘટ થાય આ મિશ્ર ઋતુના સમયમાં વાયરલ લોકો એની શક્યતા વધી જ જતી હોય છે. એના જ તૈયારીના ભાગરૂપે આપણે ત્યાં તમામ જે શહેરી આરોગ્ય કેન્દ્રો છે ત્યાં જે દવાઓનો સ્ટોક છે, ઇન્ફ્લુએન્ઝા હોય કે SIR હોય, આ પ્રમાણેની જે દવાઓનો સ્ટોક છે એની આપણે દરેક જગ્યાએ સ્ટોક પૂરતી માત્રામાં છે એની ખાતરી કરી લીધી છે. લગભગ 2 મહિના પહેલાં જ આપણે તૈયારીઓ કરી લીધી હતી. દરેક આરોગ્ય કેન્દ્ર ઉપર દવાઓ અને ટેસ્ટિંગની સુવિધાઓ ઉપલબ્ધ છે. હાલના સમયમાં કેસીસ થોડા વધ્યા છે પણ એના માટે તંત્રની જે તૈયારીઓ છે એ પણ પૂર્ણ. હાલના સમયમાં ઓફકોર્સ કારણ કે વાયરલ જેવા રોગો વધી શકે એટલે પાણીની સ્વચ્છતા આ જરૂરી છે. હું તમામ લોકોને આગ્રહ કરું છું કે ઉકેલો પાણી જ વાપરવામાં આવે. એના સાથે સાથે જે ટેમ્પરેચરની જે વધઘટ છે એના પ્રમાણે પણ લોકોને જે દર દિવસની જે દૈનિકચર્યા છે એના પ્રમાણે જ રાખે અને કોઈ પણ પ્રકારનો સિમ્પટમ્સ, તાવ કે શરદીનો ઉધરસ
એવું દેખાય તો તાત્કાલિક શહેરી આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરે, ત્યાં ડોક્ટર્સ પાસે ટેસ્ટિંગની અને દવાઓ બધું જ. વૈશ્વિક હરીફાઈમાં ઉતરેલી ભારતની કંપનીઓને નુકસાન પહોંચાડીને ભારતના અર્થતંત્રની ગેમ ન બને તે માટે સુપ્રીમ હરકતમાં આવી છે. સુપ્રીમે અદાણી હિડનબર્ગ મામલે સુનાવણી હાથ ધરી છે અને સમિતિ બનાવવા સૂચના પણ આપી હતી, જેને પગલે કેન્દ્ર પણ સમિતિ બનાવવામાં સહમત થઈ છે. કેન્દ્ર સરકારે અદાણી ગ્રુપ હિડનબર્ગ મામલામાં નિષ્ણાંત સમિતિની રચના કરવા સંમતિ દર્શાવી છે. કમિટી જોશે કે શેરબજારની રેગ્યુલેટરી મિકેનિઝમ બદલવાની જરૂર છે કે કેમ. સોલિસિટર જનરલ તુષાર મહેતાએ સમિતિના સભ્યોના નામ સીલબંધ પરવેડિયામાં કોર્ટને આપશે. સુપ્રીમ કોર્ટ અદાણી ગ્રુપ વિરુદ્ધ હિડનબર્ગ રિપોર્ટ સંબંધિત બે જાહેર હિતની અરજીઓ પણ સુનાવણી કરી રહી છે. વેલેન્ટાઇન ડે ને ખાસ બનાવવા માટે કપલ અવનવા ગિફ્ટ આપતા હોય છે, ત્યારે વિદ્યાર્થીઓમાં પ્રિય એવા વડાપ્રધાનને વિદ્યાર્થીઓનું ગ્રુપ ખાસ ગિફ્ટ આપ્યું હતું. ગ્રુપ દ્વારા એક ગોલ્ડ પ્લેટેડ રોઝનું બુકે તૈયાર કરવામાં આવ્યું હતું, જે 25 કેરેટના 151 ગોલ્ડ પ્લેટેડ રોઝથી બનાવાયું છે. આ અંગે વિદ્યાર્થીની મહેકે કહ્યું હતું કે વડાપ્રધાન હંમેશાથી અમારા આદર્શ છે. વિદ્યાર્થીઓ સાથે તેઓની લાગણી દરેક વિદ્યાર્થી જાણે છે. તમામ વિદ્યાર્થીઓએ પોતાના હાથે બુકેમાં એક એક ગોલ્ડ પ્લેટેડ રોઝ મૂક્યું હતું. સુરતની ઓરો યુનિવર્સિટીના સ્ટુડન્ટ્સ મેરે પાસ મે આયે થે, તો ઉન્હોને બતાયા કે સર એક તો અપને અપને સર ગોલ્ડન રોઝ મેરે પાસ રહેતે હૈ, તો ઉન્હોને બતાયા કે હમે કુછ અલગ કરના હૈ ઓર હમે કોઈ એક દૂસરે કો નહીં દેના હૈ પર હમારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે લિયે બનાના હૈ. તો હમને પૂછા ક્યું, તો ઉન્હોને બોલા કે હમારે જો સ્ટુડન્ટ્સ કે લિયે જો મોદી સાહેબ ને જીતના વર્ક કિયા હુઆ હૈ वो काफ़ी ज़्यादा वर्क है. लोगों ने इतना हर टाइम पे उनको ऐसा लगा कि पूरा जो प्रगति जो है, जो इंडिया की जो नेशन साथ जो आगे बढ़ रहा है, वो मोदी साहब के प्रयास के हिसाब से हो रहा है. और मोदी साहब के प्रयास के अलावा ये संभव नहीं होता, तो वो सब कुछ देखते हुए उन्होंने ये डिसीजन लिया और हमने ये 151 रोजेज़ का बुके बना किया. और साथ साथ में उन लोग को भी ज्वाइंट किया, तो उन्होंने अपने अपने हाथ से ये पूरा रोज़ का बुके बनाया हुआ है. और ये प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी के लिए जो बुके रहता है वो अमूल्य रहता है, तो उनकी कोई कीमत नहीं. मेरा नाम महक मांधना है, मैं ओरो यूनिवर्सिटी की एक स्टूडेंट हूँ. इस वैलेंटाइंस डे हमने ऐसा डिसीजन लिया कि क्योंकि हर वैलेंटाइंस हम हमारे प्यार करने वालों के प्रति उनके लिए कोई स्वीट जेस्टर्स करते हैं, पर इस वैलेंटाइंस हमें हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के लिए एक ग्रेटिट्यूड, एक धन्यवाद देना है उन्हें, उन्होंने जो दिन रात एक करके मेहनत की है. राजकोट अब धीमे धीमे क्राइम सिटी बनतु जा रही है. लुखाओ ने असामाजिक तत्वों ने जाने पुलिस नो कोई खौफ ज न रहे हो तेवू लागी रही है. शहर में हुमलाना बनावो तो हवे सामान्य बनी गया हो तेवू लागी रही है. हाल में ज राजकोट में सरकारी वकील મહેશ જોશી પર હુમલાની ઘટના સામે આવી છે. શહેરના ન્યુ કોલેજ વાડીમાં સરકારી જમીન પર દબાણ કરી ઈંડાની લારી ચલાવતા શખ્સ વિરુદ્ધ કરેલી અરજીનો ખાર રાખી જુનેજા નામના શખ્સે માર માર્યો હોવાનું સામે આવ્યું છે. હાલ ઈજાગ્રસ્ત વકીલને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બનાવને પગલે વકીલોના ટોળા પણ સિવિલ હોસ્પિટલ ખાતે એકત્ર થઈ ગયા હતા. જે રીતે રાજકોટમાં સરકારી વકીલ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે કે જ્યાં તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, ત્યાં વકીલોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. ખાસ રાજકોટ બાર એસોસિએશનના હોદ્દેદારો પણ હાલ હાજર છે. સીધી જ વાત આપને પૂછવા માંગીશ, જે રીતે સરકારી વકીલ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, અગાઉ પણ આ પ્રકારના બનાવો બન્યા છે, રાજકોટ બાર એસોસિએશન હવે શું પગલાં લેશે? દિલીપ જોશી અત્યારે રાજકોટ બાર એસોસિએશનમાં સેક્રેટરી તરીકે ફરજ બજાવું છું. હમણાં બાર રૂમના અમને ટેલિફોનિક માહિતી મળી કે સરકારી વકીલ મહેશભાઈ જોશી ઉપર હિચકારો હુમલો થયેલ છે, એટલે તાત્કાલિક હું અને અમારા કારોબારી સભ્ય જેવી ગાંગણી અત્યારે સિવિલ હોસ્પિટલમાં આવેલ છીએ. અત્યારે અમારી પાસે અંગત માહિતી નથી, ફરિયાદ કરવાની તજવીજ ચાલુ છે ફરિયાદી વતી, પણ આ હુમલાને રાજકોટ બાર એસોસિએશન સબ શબ્દોમાં વખોડી કાઢે છે. આગામી ભવિષ્યમાં રાજકોટ બાર તરફથી જે પણ પગલાં લેવામાં આવશે એની અમે ખાતરી આપીએ છીએ. ખાસ જે રીતે અવારનવાર વકીલો પર હુમલાના ઘટના વધતી જઈ રહી છે, વકીલો અને બાર એસોસિએશન કંઈ વિશેષ ઠરાવ કરવા જઈ રહ્યો છે કે કેમ? ઠરાવમાં તો આ હુમલાની જ્યાં સુધીની હકીકત છે ત્યાં સુધી અંગત માહિતી જ્યાં સુધી અમારી પાસે આવશે ત્યારબાદ અમે કમિશનરને પણ લેખિતમાં આપશું અને ઉપલા લેવડે પણ રજૂઆત કરવાની થશે. તો આવા જે તત્વો છે એને કઈ રીતે ડામવા, રાજકોટ બાર એસોસિએશન એની પૂરેપૂરી ઓલી કરી અને પૂરા પ્રયત્નો કરશે. આપને પૂછવા માંગીશ, જે રીતે વકીલ પર હુમલો કરવામાં આવ્યો છે અને કહી શકાય કે હિચકારો હુમલો કરવામાં આવ્યો છે, અગાઉ જે માથાકૂટ હતી એનો ખાર રાખીને કરવામાં આવ્યો છે, હવે શું અપેક્ષા છે વકીલોની? ભવિષ્યની અંદરમાં આવા ભવિષ્યમાં બનાવ ન બને, અને આ તો એડવોકેટ જે સરકારી વકીલ જે જો સરકારી વકીલ ઉપર જો આવા હુમલા કરી શકતા હોય તો આમ આદમીની તો વાત જ ન રહી. આના માટે અમે બાર એસોસિએશનના હોદ્દેદારો બધા
એકી સાથે નક્કી કરી અને ભવિષ્યની મીટિંગ મળી અને કમિશનરને કે જ્યાં યોગ્ય સરકારમાં પણ જ્યાં રજૂઆત કરવાની હશે ત્યાં અમે રજૂઆત કરશું અને આ આરોપીઓની સામે સખત પગલાં લઈએ એવી અમે રજૂઆત કરવાના છીએ. રાજકોટ બાર એસોસિએશનના નોંધાયેલા સભ્યો આ જે આરોપી છે તેનો કેસ ન લડે તે પ્રકારનો ઠરાવ કરાશે? હજી લગીમાં અમે આ માટે અમે અમારા હોદ્દેદારોની બધાની મીટિંગ લેશું અને અંદર મીટિંગની અંદરમાં યોગ્ય નિર્ણય જે કાંઈ થશે ને એ વિશે સર્વાનુમતે બધા નક્કી કરશું કે ભવિષ્યની અંદરમાં આના માટે કંઈ બીજી ઇફેક્ટ પણ ન પડે એવું વિચારીએ અને ભવિષ્યમાં અમે પગલાં ભરશું. રાજકોટ બાર એસોસિએશનના હોદ્દેદારોએ જે રીતે જણાવ્યું છે કે હાલ તેઓ સર્વાનુમતે નક્કી કરનાર છે કે આ જે આરોપી છે તેના પક્ષે કોઈ વકીલ રોકાશે કે કેમ. ખાસ આ તમામ ઘટનાને વકીલોએ વખોડી કાઢી છે અને સખત કાર્યવાહીની માંગણી કરવામાં આવી છે. ખાસ અન્ય વકીલો પણ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સરકારી વકીલો પણ અહીં હાજર છે. વિનલબેન, આપને પૂછવા માંગીશ, જે રીતે વકીલ ઉપર હિચકારો હુમલાની ઘટના સામે આવી છે, અગાઉ પણ આ પ્રકારના બનાવો બની ચૂક્યા છે, શું હવે વકીલોની માંગ છે? વકીલોની માંગ એવી છે કે જ્યારે સામાન્ય પબ્લિકને ન્યાય અપાવતા વકીલોને જ્યારે આ હાલત હોય અને એમાં પણ સરકારી વકીલ તો સમાજમાં એક બહુ મોટું અંગ છે, તો છતાં એની પર આવો હુમલો થાય, તો અમારી એવી જ માંગ છે કે આ જે આરોપી છે, મતલબ જેણે હુમલો કર્યો છે, એની વતી કોઈ વકીલ તરીકે ન રોકાય અને એની ઉપર કડક ને કડક પગલાં લેવા જોઈએ. આરોપી ઉપર કડકમાં કડક પગલાં લેવાય તે માંગ વકીલો દ્વારા હાલ કરવામાં આવી છે. જે રીતે ગુમલાની ઘટનાઓ વધી રહી છે તે મુજબ આ ખૂબ જ ઘટના વખોડી કાઢવાલાયક ઘટના છે તેવું વકીલ મંડળોએ જણાવ્યું છે અને ચોક્કસ સખતમાં સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે ગૌરવરાજ સિંગુહિલ, લપતક ચેનલ, રાજકોટ. કેશોદ ખાતે રઘુવંશી સમાજના અગ્રણીઓએ વેરાવળના ડોક્ટર અતુલ ચગને ન્યાય મળે અને ન્યાયિક પ્રક્રિયા તટસ્થ રીતે હાથ ધરવામાં આવે તે બાબતે ચર્ચા કરવા મીટિંગ યોજી હતી. મીટિંગમાં હાજર તમામ રઘુવંશીઓમાં ખૂબ જ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ડોક્ટર ચગને આ પગલું ભરવા મજબૂર કરનાર સામે તાત્કાલિક ન્યાય પ્રક્રિયા હાથ ધરવામાં આવે તેવો દરેક રઘુવંશીઓનો એક સૂર હતો. જેમ શરીરને એનર્જી આપવા માટે ખોરાક જરૂરી છે, તે રીતે આત્માને એનર્જી માટે આખા દિવસમાં મેડિટેશનની જરૂરિયાત છે. ત્યારે અલવિદા તનાવ કાર્યક્રમના છઠ્ઠા દિવસે બ્રહ્મકુમારી પૂનમબેન દ્વારા સમસ્યાઓનું સમાધાન વિષય ઉપર વક્તવ્ય આપવામાં આવ્યું હતું તેમજ મેડિટેશનના ફાયદાઓ જણાવીને લોકોને યોગ કરાવીને યોગમય બનાવ્યા હતા. સમસ્યા અને પરિસ્થિતિ સામે વિજય પ્રાપ્ત કરવા માટે આત્મદર્શન કરવાની વાત કરતા બ્રહ્મકુમારી પૂનમબેને જણાવ્યું હતું કે વ્યસ્ત જીવનમાં પોતાના માટે 2 કલાકમાં 1 મિનિટ કાઢીને ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે. કેપ્ટન જયદેવ રજનીકાંત જોશી, એક પૂર્વ સૈન્ય અધિકારી છું. અહીંયા રાજકોટમાં બ્રહ્મકુમારી રાજકોટ દ્વારા 9 દિવસનો આ એક હેપીનેસ પ્રોગ્રામ અલવિદા તનાવ આ કાર્યક્રમના છઠ્ઠા દિવસે આજે જ્યારે અહીંયા માન્ય દીદી બ્રહ્મકુમારી પૂનમબેન તરફથી આપણને જે ધ્યાન શું છે, યોગ શું છે, યોગમાં કઈ રીતે પરમ કૃપાળુ પરમાત્મા સાથે આપણી આત્માનું જોડાણ થઈ એ વાત થઈ અને આ જોડાણથી કઈ રીતે સર્વશક્તિમાન પરમાત્માની છત્રછાયા નીચે આપણે છીએ, આ છત્રછાયા આપણું રક્ષણ કરે છે અને આ રક્ષણની અંદર આપણે કઈ રીતે આ વધારે ને વધારે અલગ અલગ ધ્યાનના રંગથી અલગ અલગ ભાવનાઓને ઉજાગર કરી પોતાના ઘરને પણ દીપાવી ઉઠીએ એ ખૂબ સારો સંદેશ હતો. આ સંદેશથી લાભાન્વિત થવા માટે અને વધારે ને વધારે આપણે શાંતિ અને સુખ પ્રસરાવવા માટે અબ તકના માધ્યમથી આપણે અપીલ કરીએ કે વધુ ને વધુ રાજકોટવાસીઓ આ બ્રહ્મકુમારી રાજકોટ દ્વારા આયોજિત કાર્યક્રમ અલવિદા તનાવનો લાભ લે. કચ્છના નાના રણમાં વર્ષોથી મીઠું પકવી રોજગારી મેળવતા આડેસર અને સાંતલપુર વિસ્તારના અગરિયા પરિવારોએ ભુજ કલેક્ટર કચેરી આવી વન વિભાગ દ્વારા અભયારણ્યના નામે કરાયેલી કામગીરી સામે નારાજગી દર્શાવી છે. આજીવિકા ટકી રહે તેવી સૂચના આપવા સહિતની માંગ સાથેનું આવેદનપત્ર આપી તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. આ તકે 400 જેટલા અગરિયાઓ દ્વારા બોર્ડ પર અગરિયા બચાવોના સૂત્રો લખી તંત્રનું ધ્યાન દોરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો. મારું નામ ઘનશ્યામ ઝુલા છે, હું સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર તરીકે પાટણ અને કચ્છમાં કામ કરું છું. અગરિયાઓની સંસ્થા અગરિયા હિતરક્ષક મંચમાં આજે અમે જિલ્લા કલેક્ટર કચ્છ પાસે 500 અગરિયાઓ પરંપરાગત બાપદાદાના વખતથી પેઢી દર પેઢીથી મીઠું પકવતા આગળ આવ્યા છીએ. કારણ કે છેલ્લા 1 વીકથી અભયારણ વિભાગ દ્વારા વારંવાર કનાળગત કરી એ લોકોને રણ ખાલી કરાવવામાં આવ્યું છે. જેની મજૂરી રણ ઉપર છે, જેની આજીવિકા રણ ઉપર છે, એની સોલાર પ્લેટો જે સરકારે આપી છે એ સોલાર પ્લેટો તોડી નાખવામાં આવી છે, એના બોર તોડી નાખવામાં આવ્યા છે. ત્યારે એ સત્વરે પરત રણમાં જાય, નહીં તો એમને રોડ ઉપર આવવાનો એમના પરિવારને વારો આવશે. એમની માટે આજીવિકાનું બીજું કોઈ સાધન નથી. એટલે પરંપરાગત અગરિયાઓને રણમાં પાછા જઈ અને એમની સોલાર પ્લેટો એમને જે નુકસાની થઈ છે એ વિભાગ દ્વારા કે કોઈ દ્વારા ભરપાઈ કરી
અને એમને પુનઃ સ્થાપિત કરવામાં આવે એવી વિનંતી કરવા અમે ડિસ્ટ્રિક્ટ કલેક્ટરને આવ્યા. રાજકોટની શાંતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ સારવાર મેળવી શકાશે. શાંતિ હોસ્પિટલમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ દર્દી નારાયણને શ્રેષ્ઠ સારવાર આપવા માટે 22 બેડ પણ વધારી દેવામાં આવ્યા છે. ઉપરાંત શાંતિ હોસ્પિટલ દ્વારા તેમની ગુગલ એપ્લિકેશન પણ લોન્ચ કરી દેવામાં આવી છે, જેના થકી દર્દીઓ અને પરિજનોને અનેક લાભ મળનાર છે. ડોક્ટર નિરલ મહેતા, શાંતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અમે મા યોજનામાં કાનના ગળા વિભાગ, જનરલ સર્જરી તથા ગાયનેક અને ઓર્થો વિભાગ અમે અત્યારે કાર્યરત છે અને એ વધારે ને વધારે અમે વધારી રહ્યા છીએ. યુરોલોજી એટલે કે પેશાબને લગતા દર્દો, પથરી અને એ અને કેન્સર વિભાગ અમે ચાલુ કરવાની અમારી તૈયારીઓ છે અને એટલા માટે જ આ 22 બેડ જે અમે વધાર્યા છે એ સ્વતંત્ર રીતે મા યોજનાના દર્દીઓ માટે અને એમના માટે જ એક આખો અલગ વોર્ડ જ અમે ઊભો કર્યો છે. અહીં અમે કહ્યું એમ કે કાનના ગળાના વિભાગ, જનરલ સર્જરી, અત્યારે ગાયનેક અને ઓર્થો એ ચાર ચાલુ જ છે તથા આપણે કેન્સર અને યુરોલોજીનો ડિપાર્ટમેન્ટ હવે અમે ચાલુ કરવાના પહેલા પર જ છીએ, તૈયારીમાં છીએ. જે નવી ગૂગલ એપ્લિકેશન છે એ બધા દરેક પોતાના એન્ડ્રોઈડ ફોનમાં ડાઉનલોડ કરી શકે છે. SMH એપ નામની પ્લે સ્ટોરમાંથી ગૂગલમાં તમે ડાઉનલોડ કરી શકશો. હવે એ એપની ખાસ વસ્તુ એ છે કે દરેક જે અમારે ત્યાં દર્દીઓ આવે છે, દર્દીઓના સગાના ફોનમાં અમે મૂકીશું. જામનગરના એક દંપતીની પ્રેમ કહાની ખૂબ જ અનોખી છે. જામનગરમાં આવેલા વિકલાંગ સંસ્થામાં પ્રજ્ઞાચક્ષુ હરેશભાઈ હિન્દોશા કમ્પ્યુટરનું કામ કરે છે. તેમણે પૂજા નામની યુવતી સાથે લગ્ન કર્યા હતા. પૂજાના પરિવારજનોએ તેમના લગ્નથી ઇનકાર કર્યો. બાદમાં બંનેએ કોર્ટ લગ્ન કરવાનું નક્કી કર્યું. પરિવાર લગ્ન માટે રાજી ન થતા હરેશભાઈ અને પૂજાબેન ઘરેથી ભાગી ગયા અને થોડા સમય બાદ કોર્ટ મેરેજ કરી લીધા હતા. આજે તેમના લગ્નને ઘણો સમય થઈ ગયો અને તેમને ત્યાં સંતાનમાં 5 વર્ષનો એક પુત્ર પણ છે, જે એકદમ સ્વસ્થ છે. મારું નામ પૂજા હિન્દોચા છે. મેં એક બ્લાઇન્ડ વ્યક્તિ સાથે મેરેજ કર્યા છે. અમારો લવશિપ 7 વર્ષ ચાલ્યો અને ત્યારબાદ અમારા મેરેજના પણ 9 વર્ષ પૂર્ણ થઈને 10મા વર્ષમાં પ્રવેશ્યા છીએ અમે. અમારે 8 વર્ષનો એક બાબો છે અને અમે અત્યારે ઘણા બધા ખુશ છીએ અમારા મેરેજથી. અને સૌ પ્રથમ વખત તો અમે એ મારા પિયર જ ન્યા એક વખત મુલાકાત થઈ હતી. પછીથી ક્યારેય અમે મળ્યા પણ નથી અને બસ ફક્ત ફોન ઉપર જ અમારી વાત થતી હતી. નમસ્તે. વેલેન્ટાઇન એટલે પ્રેમનું પર્વ. મારું નામ હિન્દોચા હરેશ છે અને હું છેલ્લા 12 વર્ષથી અંધજન વિવિધલક્ષી તાલીમ કેન્દ્રમાં એઝ અ કમ્પ્યુટર ટીચર તરીકેની મારી ફરજ બજાવું છું. મારા પ્રેમની વાત કરું તો 2005માં મને જામ કલ્યાણપુર નિવાસી પૂજા સાથે પ્રેમ સંબંધથી હું જોડાયો. ત્યારથી 8 વર્ષ સુધી અમારી વાતચીત માત્ર ફોનમાં ચાલી અને 2013માં એમનો પરિવાર એગ્રી ન હોવાથી અમે કોર્ટ મેરેજ એટલે કે સિવિલ મેરેજ કરી લીધા અને 2013થી આજે 2023 એટલે કે છેલ્લા 10 વર્ષથી અમે અમારું લગ્ન જીવન સફળતાપૂર્વક વિતાવી રહ્યા છે. અમારે 8 વર્ષનો એક સરસ મજાનો દીકરો પણ છે. વિરાણી હાઈસ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓમાં પોતાના માતા પિતા અને ગુરુજનો માટે સન્માન વધે, ભાવિ પેઢીના માતા પિતા પ્રત્યે આદરની ભાવના કેળવાય અને સંસ્કારનું સિંચન થાય તેવા હેતુથી વિરાણી હાઈસ્કૂલના પ્રાર્થનાખંડમાં માતૃ પિતૃ પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં પુલવામા અટેકમાં શહીદ થયેલા જવાનોને 2 મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ વેલેન્ટાઇન ડે જેવા પશ્ચિમી દેશોમાં આંધળું અનુકરણ ન કરે તે માટે ના વિચારો રજૂ કરવામાં આવ્યા હતા. બ્રહ્મદેવોના વૈદિક મંત્રોચ્ચાર સાથે માતા પિતા અને ગુરુજનોનું પૂજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સીજે ગ્રુપના સહયોગથી 65 જેટલા માનસિક દિવ્યાંગજનોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધર્મપાલાનંદ રામકૃષ્ણ આશ્રમ ડોક્ટર યાજ્ઞિક રોડ પર છે. અહીંયા ઘણું એક્ટિવિટી ચાલે છે, પરંતુ વચ્ચે પણ પ્રવચન ભારતીય સંસ્કૃતિનું અવગત કરાવવા માટે લોકો પાસે જઈ રહ્યા છીએ. તો એ તો પ્રાચીન પરંપરા હતા, પરંતુ વચ્ચે ભૌતિક સમૃદ્ધિ એનાથી બગડી ગયો હતા. પરંતુ એ જે શરૂઆત થઈ છે ખૂબ સુંદર શરૂઆત થઈ હતી. ભારતીય પ્રાચીન પરંપરામાં હતા માતૃ દેવભવ, પિતૃ દેવભવ, આચાર્ય દેવભવ. એ પ્રમાણે એ જે સંસ્કાર બાળકોમાં આવે અને બાળકોમાં અસીમ શક્તિ છે, અનંત શક્તિ છે, અનંત જ્ઞાન છે. સ્વામી વિવેકાનંદજી કહેતા હતા, પરંતુ મેનિફેસ્ટ કરવું છે, અભિવ્યક્ત કરવું છે. તો એ ધર્મ પ્રાયણ થઈને થઈ શકે, નહીં તો બીજા કોઈ ઉપાય નથી. તો એ પરંપરા શરૂઆત થઈ છે, ઘણું એ સ્કૂલોમાં ચાલે છે અને ચાલતા રહે એ મારી શુભેચ્છા છે, પ્રાર્થના છે, શુભકામના છે. અમને ગર્વ છે અમારો
બાબો આયા સ્કૂલમાં વિરાણીમાં ફરે છે. આ કાર્યક્રમ ખૂબ જ સરસ કહેવાય ઉજવવાનો. રઘુવંશી મિત્ર મંડળ દ્વારા રેલનગર ખાતે સંત શિરોમણી જલારામ બાપાની 142 પુણ્યતિથિના દિવસે સાંજે 4-6 સુધી સંગીતમય સુંદરકાંડ પાઠનું આયોજન, ત્યારબાદ 142 દીવડાની મહાઆરતીનું પ્રથમવાર આયોજન કરવામાં આવેલ છે. રેલનગર વિસ્તારમાં વસવાટ કરતા લોહાણા સમાજ દ્વારા સ્થાપિત રઘુવંશી મિત્ર મંડળ દ્વારા અનેકવિધ સુવિધા, સેવાકીય પ્રવૃત્તિ, જલારામ જયંતિ વગેરે પ્રસંગોની ઉજવણી કરવામાં આવે છે. અબ તકની મુલાકાતે આવેલા રઘુવંશી મિત્ર મંડળના સભ્ય ભાવેશભાઈ રૂપારેલિયા દ્વારા વિશેષ વિગતો આપવામાં આવી હતી. રાજકોટ રઘુવંશી મિત્ર મંડળ રેલનગર દ્વારા આ સંસ્થાના દ્વારા પ્રથમવાર આયોજન થઈ રહ્યું છે. જલારામ બાપાની જયંતિ બધી સંસ્થાઓ કરતી હોય છે, પરંતુ જલારામ બાપાની તિથિ એ પ્રથમ વખત સંસ્થાના સ્વરૂપે આયોજન કરી રહી છે. અને ત્યાંના રઘુવંશી જે પરિવારો છે એ લોકોને પ્રસાદના આપણે આમંત્રણ દેવા માટે અમે લોકો અપતકના માધ્યમ દ્વારા બધાને આમંત્રિત કરીએ છીએ. બાકી બીજા વિસ્તારમાં વસતા રઘુવંશી ભાઈઓને પણ આમંત્રિત કરીએ છીએ. અને 1500-1700 માણસ ત્યાં વસે છે રઘુવંશી પરિવારોની વસ્તી, તો એમને ખાસ આમંત્રણ આપીએ છીએ અપતકના માધ્યમ દ્વારા. તો બધા એ પ્રમાણે પ્રસાદ લેવા માટે આવજો. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકામાં આવેલી જેઠોલી પ્રાથમિક શાળામાં ઠેર ઠેર ગંદકીના ઢગ ખડકાયેલા જોવા મળ્યા. ગંદકી વચ્ચે શાળાના બાળકો રહેવા મજબૂર બન્યા છે, ત્યારે સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન કાર્યક્રમ અંતર્ગત સ્વચ્છતાની મસમોટી વાહિયાત વાર્તાઓ કરવામાં આવે છે તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. શિક્ષણ જગતોમાં કેટલું શોભાસ્પદ, તંત્ર નિષ્ક્રિયતા અને નિષ્કળબાજીની કારણે ગંદકીથી દુર્ગંધથી બાળકોનું આરોગ્ય જોખમાય તો નવાય નહીં. શાળાના નાના ભૂલકાઓ ગંદકીથી ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે અને રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. આ શાળામાં માખી મચ્છરનો ઉપદ્રવ પણ વધ્યો હોવાનું સ્થાનિકોએ રોષ ઠાલવતા જણાવ્યું હતું. શાળા સંચાલક દ્વારા કોઈ પણ પ્રકારની કડક નક્કર કાર્યવાહી કરવામાં આવેલ નથી તેવા સ્થાનિકોના આક્ષેપો છે. દરરોજ અમારો સફાઈ વાળો આવે છે, બરાબર છે, દરરોજ સેનિટેશનની સફાઈ થાય છે, બરાબર છે. પછી આજે સવારે પણ આવીને ગયો પ્રાપ્ત થતી સકારાત્મક ઉર્જા લોકોને મળે તથા ગાય પ્રત્યે સમાજ અને લોકો જાગૃત થાય એ આયોજનનો મુખ્ય હેતુ હતો તથા આયોજનમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકોએ શ્રીજી ગૌશાળાની મુલાકાત લીધી હતી. અને સમાજના દરેક વર્ગના લોકોની અંદર ગૌ પ્રત્યે, ગાય માતા પ્રત્યે ભાવ જાગૃત થાય એ માટે અમે વેલેન્ટાઇન ડેની સાથોસાથ આજે કાવ હગ ડેનું આયોજન કર્યું છે કે જે ગાય માતાના શરીરની બાજુમાં રહી અને એક સાત્વિક ઉર્જા, એક પોઝિટિવિટી જે આપણને પ્રાપ્ત થાય છે એનો અનુભવ અમુક લોકો કરે અને એ બીજા લોકો પાસે પોતાનો અનુભવ શેર કરે ને તો લોકોની અંદર આ ભાવના વિશેષ જાગૃત થાય. ફક્ત ને ફક્ત ગૌશાળાઓ, પાંજરાપોળો દાન માટે જ લોકોને બોલાવે એવું નથી. આપ અહીં આવો, એક સાત્વિક ઉર્જા પ્રાપ્ત કરો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચોઇલા ગામના ખેડૂતે પોતાની ખોટા સૂઝથી સોલાર પેનલોની મદદથી વિદેશમાં જોવા મળતી કેમ્પર વાન બનાવી છે. સૂર્ય ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરિત કરતા સિદ્ધાંત પર આધારિત દેશી કેમ્પરવાન બનાવવામાં આવી છે. રૂપિયા 3 લાખના ખર્ચે કેમ્પરવાન બનાવી છે, જેમાં એસી, પંખો, લાઇટ, રસોઈ બનાવવા માટે ઇલેક્ટ્રિક સગડી સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. વાનની ઉપર 4 સોલાર પેનલ લગાડવામાં આવી છે, જે પેનલ બેટરીથી ચાર્જ થાય છે અને અંદર લગાવેલા વીજ ઉપકરણો સોલાર પેનલની મદદથી ચાલે છે. રાજકોટ શહેરમાં ફેમિલી પ્લાનિંગ એસોસિએશન ઓફ ઇન્ડિયા દ્વારા વિવિધ યુવા જાગૃતિ સાથે આર્થિક લક્ષી સેવાના કાર્યક્રમો નિયમિત યોજાઈ રહ્યા છે, જેના સંદર્ભે કામદાર નર્સિંગ કોલેજ ખાતે રૂબેલા અને જાતીય સ્વાસ્થ્ય સંદર્ભે સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નર્સિંગના છાત્રો ઉપસ્થિત રહ્યા હતા. મારું નામ પટેલ સમીર છે, કામદાર કોલેજમાં એજ્યુકેશન લઉં છું અને રાજકોટથી છું. આજે અમારી કોલેજમાં એક કેમ્પ આયોજિત થયેલો હતો, જે કેમ્પના મેમ્બર તરીકે ભાવેશ સર છે ઇન્ટ્રોડક્શન આપેલું હતું. એટલે આ કેમ્પ એના માટે આયોજિત હતો કે રૂબેલા માટે, અને રૂબેલા માટે કે આપણે રૂબેલાની વેક્સિન લઈએ છીએ તો બાળકનું ગ્રોથ એન્ડ ડેવલપમેન્ટ સારું થાય છે એમ, અને રૂબેલા વેક્સિન લેવાથી ખાલી તાવ જ આવે છે એટલે
સહાગ્રહ છે કે રૂબેલાની વેક્સિન લેવા સૌ કોઈને વિનંતી. આજના સેમિનારમાં અમને રૂબેલા વિશે અને ફેમિલી પ્લાનિંગ વિશે જણાવવામાં આવ્યું હતું, જેમાં કે આપણે રૂબેલામાં જે ચેપી રોગ છે પરવાનેદારોના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. પોષણક્ષમ કમિશન, કોરોના મૃતકના પરિવારને આર્થિક સહાય, ડબલ ફિંગરપ્રિન્ટ, સર્વર ડાઉન, ઘટ મજરે લેવા, પરવાનેદારોની વારસાઈની પેન્ડિંગ ફાઇલ સહિતના વિવિધ પ્રશ્નો અંગે વર્તમાન સંગઠનો કોઈ નોંધપાત્ર પરિણામ મેળવી શક્યા નથી તેનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આજનો 13 તારીખે અમે ચોટીલા ખાતે ગુજરાત રાજ્યના જે પીડિત દુકાનદારો છે, વર્તમાન સરકારની જે નીતિથી પીડાય છે, તેઓને એક આહવાન કરેલ, કોઈને આમંત્રણ આપેલ નહોતું, સ્વૈચ્છિક જેને તકલીફ હોય એ લોકો ચોટીલા ખાતે 13 તારીખે બપોરે 11 થી 3 કલાકે હાજર રહે અને પોતાની જે તકલીફ હોય એ બાબતે ચર્ચા કરીને આગળ કોઈ પણ સરકાર સામે શું કરવું એના નિર્ણયો લે એ બાબતે અમે બધા એકત્ર થયેલા અને રાજ્યના તમામ જિલ્લામાંથી ખૂણે ખૂણેથી દુકાનદારો આવેલા હતા અને એમને સારું યોગદાન પણ આજે આપ્યું હતું. ગુજરાતના દુકાનદારોનો જે આજે મિજાજ જોયો તો એ લોકોના ચર્ચાના અંતે કેવું એક જ વાત હતી કે વર્તમાન જે પણ સંગઠન કે એસોસિએશન ચાલે છે સરકારના, એ સરકારની નીતિનો વિરોધ કરતા નથી અને અમે એનાથી સંતુષ્ટ નથી, તો આ બાબતે કંઈક નવું આયોજન કરીને આપણે આગળ વધીએ. ભારતીય શેરબજાર આજે ગ્રીન ઝોનમાં બંધ રહ્યું હતું. સેન્સેક્સ 600 અંક વધી 61,032 અંક પર બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી 158 અંક વધી 17,929 અંક પર બંધ રહ્યો હતો. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો અબ તક ચેનલ. ધન્યવાદ.